હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા। તો ચાલો આજે બનાવીએ સુપર સોફ્ટ સુપર સ્પોન્જી ખમણ, જે બનશે માર્કેટમાં મળતા ખમણ કરતાં સુપર ટેસ્ટી। તો માર્કેટ જેવા ખમણ બનાવવા માટે જે કંદોઈ લોકો વાપરે છે એ છે ડબલ આસોપાલવ બેસન। તો આ બેસનની ક્વોલિટી એકદમ ફાઇન હોય છે, જેનાથી બધા જ ફરસાણ છે ખૂબ જ ટેસ્ટી બને છે। તો અત્યારે આપણે 250 ml મેઝરિંગ કપની મદદથી 1 કપ જેટલો બેસન ચાળ્યા વગર લીધો છે। અહીં તમે જોઈ શકો છો કેટલો ફાઇન બેસન છે। તો ખમણ બનાવતી વખતે સિક્રેટ ટ્રીક છે એ છે બધી વસ્તુઓનું માપસર પ્રમાણ। જો તમે વસ્તુઓ માપથી લેશો તો ખમણ બનાવવામાં ક્યારેય ફેલ નહીં થાવ, આ મારો અનુભવ કહે છે। તમારા ખમણ શું કામ સારા નથી બનતા? ટીપ નંબર 1 આ જ છે। જુઓ, અહીં આપણે 1 કપ બેસન લીધો હતો, પણ જ્યારે એને ચાળીને કપમાં ભર્યો ત્યારે એમાં હવા ભરાણી અને આટલો બેસન આપણો વધ્યો, જેનો આપણે ઉપયોગ નથી કરવાના। તો હંમેશા બેસનને ચાળીને જ લેવાનો। તો ચાળ્યા વગર જો તમે બેસન લો તો કેટલો બધો બેસન આવે છે, અને ચાળીને લો ત્યારે એટલું જ બેસન ભરાય છે। તો આવી રીતે બેસન ઉપર નક્કી થાય છે બધી વસ્તુઓનું પ્રમાણ કેટલું નાખવાનું છે। તો આવી રીતે આપણે કપમાં લેવલ કરી અને બેસન લેવાનું છે જ્યારે પણ તમે ખમણ બનાવો ત્યારે। હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં। એક બાઉલની અંદર આપણે 1 કપ બેસન લીધો હતો, તો અત્યારે અડધા કપ જેટલું પાણી લઈશું। આની અંદર 2 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ નાખીશું, કારણ કે ખમણ છે એ અંદરથી મીઠા લાગે છે। તો અત્યારે આપણે 2 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ નાખી છે। દળેલી ખાંડ નાખવાથી ફટાફટ ઓગળી જાય છે, એટલા માટે દળેલી ખાંડનો ઉપયોગ કરવાનો। હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ નાખીશું। તો લીંબુના ફૂલ ઘરમાં બહુ જૂના પડ્યા હોય એવો ઉપયોગમાં નહીં લેવાનો, કારણ કે એનો પાવર ઉડી જાય છે। તો તાજા જ લીંબુનો ફૂલ લેવાનો, જેના કારણે ખમણ છે એ બજાર જેવા બનીને તૈયાર થશે। હવે 1 ટીસ્પૂન જેટલું આપણે મીઠું નાખ્યું છે અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખી છે। હવે 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર નાખીશું। આનાથી વધારે હળદર પાવડર નહીં નાખીશું, કારણ કે સોડાથી જો રિએક્શન થશે તો ખમણ ઉપર લાલ સ્પોટ પડી જશે। તો 1/4 ટીસ્પૂન જ નાખીશું। અને માર્કેટ જેવો ખમણનો કલર લાવવા માટે આપણે 1/4 ટીસ્પૂન જેટલો યલો ફૂડ કલર નાખીશું। ફૂડ કલર નાખવાથી ખમણ ઉપર સ્પોટ પણ નથી આવતા અને કલર પણ સરસ આવે છે। હવે સારી રીતે આપણે ફેટી લઈશું, જેથી બધી વસ્તુઓ મેલ્ટ થઈ જાય। તો અહીં લીંબુના જે ફૂલ નાખ્યા છે ને એ પીગળવા જરૂરી છે। ખાંડનો તો પાવડર લીધો છે એટલે ફટાફટ પીગળી જ જાય છે। તો અહીં સારી રીતે બધું મિક્સ કરી લીધું છે, ફેટી લીધું છે। હવે આની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું કોર્નફ્લોર નાખીશું। કોર્નફ્લોર એટલે મકાઈનો સફેદ લોટ। તો આ મકાઈનો લોટને પણ આપણે ચાળીને લીધો છે। હવે કોર્નફ્લોર નાખવાથી જે ખમણ બન્યા પછી જાળી રહે છે એ બની રહે છે, વઘાર રેડ્યા બાદ પણ જાળી જતી નથી રહેતી। હવે સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે, ફેટી લીધું છે। તો આની અંદર 1 કપ જેટલો બેસન આપણે ચાળીને નાખીશું અને એક જ દિશામાં આપણે ફેટીશું, જેથી એના અંદર હવા ભરાય। તો અહીં તમે જોઈ શકો છો કે અત્યારે એકદમ લમ્સ ફ્રી બેટર આપણું તૈયાર થયું છે। તો આવું જ આપણે બેટર તૈયાર કરવાનું છે। બેસનને ચાળીને લીધું છે એટલે એમાં ગાંઠા પણ નહીં પડે। તો બેસનના ભાગનું અત્યારે આપણે પાણી નાખેલું છે। 2 ટેબલસ્પૂન અત્યારે આપણે કોર્નફ્લોર નાખેલો હતો, તેના ભાગનું પણ અત્યારે પાણી નાખીશું। તો અત્યારે આપણે 1 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીશું અને ફરી પાછું આપણે ફેટી લઈશું। તો આ રેશિયો એકદમ સરળ છે, કોઈ પણ આને બનાવી શકે છે। અહીં બધી વસ્તુઓ સારી રીતે ફેટાઈ ગઈ છે। હવે આ બેટરને આપણે 3 મિનિટ સુધી ફેટી લીધું છે। 3 મિનિટ ફેટ્યા બાદ તમે જોઈ શકો છો એક જ દિશામાં ફેટવાનું છે અને બબલ્સ ક્રિએટ થયા છે, એટલે કે એનામાં હવા ભરાણી છે। તો હવે લીડ કવર કરીને 30 થી 45 મિનિટ સુધી આપણે આને રેસ્ટ માટે મૂકી દઈશું। તો 45 મિનિટ સુધી મેં આને રેસ્ટ આપી દીધું છે। અત્યારે તમે જોઈ શકો છો બેસન ફૂલી ગયું છે અને પહેલાં કરતાં જે બેટર છે આપણું ઠીક થઈ ગયું છે। તો અત્યારે આને આપણે એડજસ્ટ કરીશું। તો સૌપ્રથમ તો આપણે સોડા નાખીશું। તો 3/4 ટીસ્પૂન એટલે કે પોણી ટીસ્પૂન જેટલી આપણે સોડા નાખી છે। સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે આના ઉપર 2 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીશું। તો આવી રીતે માપસર નાખશો તો બધું જ બરોબર રહેશે અને ખમણ પણ માર્કેટ જેવા તૈયાર થશે। હવે તમારે અહીં એક જ દિશામાં ફેટવાનું છે। એક જ દિશામાં ફેટશો તો અંદર હવા ભરાશે, આડું આડું ફેટશો તો હવા ભરાશે અને નીકળી જશે। તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। 1 મિનિટ સુધી આપણે આ મિશ્રણને ફેટી લીધું છે ને અત્યારે તમે જોઈ શકો છો કેટલા બબલ્સ આવ્યા છે। આ બેટર મને થોડુંક ઠીક લાગી રહ્યું હતું એટલે 2 ટેબલસ્પૂન જેટલું બીજું પાણી નાખ્યું છે અને ફરી પાછું આપણે ફેટી લીધું છે। હવે આવી રીતના જ્યારે બબલ્સ હોય ત્યારે આપણે આને સ્ટીમ કરવા માટે મૂકીશું। તો સોડા નાખ્યા પહેલાં જ આપણે સ્ટીમર રેડી કરી લેવાનું છે અને જે મોલ્ડ કે થાળીમાં આપણે
ખમણ બનાવવાના હોય એને ગ્રીસ કરીને રાખી લેવાના છે. તો હું અત્યારે કેક ટીનનો ઉપયોગ કરી રહી છું. તમે કોઈ પણ પ્લેટ કે થાળીનો ઉપયોગ કરી શકો છો. હવે વરાળથી બફાતી વખતે ઉપરથી પાણી ન પડે એ માટે કરીને આ રીતનું આપણે એક છીબું ઢાંકી દઈશું અને ઉપરથી લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે 25 મિનિટ સુધી આને બફાવા દઈશું. વચ્ચે વચ્ચે ખોલવાનું નથી. 25 મિનિટ પછી જ આપણે આ ખમણનું ઢાંકણ ખોલીશું. જો વચ્ચે વચ્ચે ખોલીને તમે ચેક કરો છો તો જે અંદરનું ટેમ્પરેચર છે ડાઉન થઈ જાય છે, જેના કારણે ફૂલેલા ખમણ બેસી જાય છે અને બરફી જેવા તૈયાર થાય છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. 25 મિનિટ પહેલાં તમારે લીડ ખોલીને જોવાનું નથી. એના માટે કરીને સ્ટીમરમાં પૂરતું પાણી નાખવાનું, જેથી તળિયું પણ બળી ન જાય. હવે લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે આને 25 મિનિટ સુધી સ્ટીમ કરવા માટે મૂકી દીધું છે. હવે જ્યાં સુધી ખમણ બફાય છે ત્યાં સુધી આપણે વઘાર તૈયાર કરી લઈશું. તો 2 ટેબલસ્પૂન જેટલું મગફળીનું તેલ ગરમ કરી લીધું છે, જેમાં ½ ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે. હિંગ સારી રીતે ચટકી ગઈ છે તો 1 ટીસ્પૂન જેટલી આપણે રાઈ નાખી છે. રાઈ પણ સારી રીતે તતડી રહી છે. તો અત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખી દઈશું અને આ સમયે આની અંદર મીઠા લીમડાના પાન અને 4 તીખા મરચાં નાખી દઈશું. અહીં તમે જોઈ શકો છો સારી રીતે વઘાર તતડી ગયો છે. તો હવે ½ કપ જેટલું આની અંદર આપણે પાણી નાખી દઈશું, જેથી લીમડો અને મરચાં છે એ બળી ન જાય. તો અત્યારે હવે આ વઘાર ખાટો મીઠો હોય છે, ચટપટો હોય છે. તેના માટે કરીને આપણે ½ ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું નાખ્યું છે. સાથે આપણે દળેલી ખાંડ નાખી છે 3 ટેબલસ્પૂન જેટલી. ખાંડ પીગળે ત્યાં સુધી આપણે આને પકવી લેશું. તો અહીં હાથથી અડતા થોડુંક ચીકણું લાગે એવી આપણે બનાવવાની છે સિરપ. ચાસણી નથી બનાવવાની કોઈ પણ તારની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ફક્ત આવી રીતે અડકતા હાથમાં ચીકણાટ લાગે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો અત્યારે આ વઘાર છે તૈયાર થઈ ચૂક્યો છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને આને ઠંડુ પડવા માટે મૂકી દઈશું. તો વઘાર અને ખમણ બંને આપણા ઠંડા હોવા જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે અહીં 25 મિનિટ થઈ ગઈ છે તો ઢાંકણ પર ખોલી લીધું છે અને લીડ પણ હટાવી લઈશું. નીચેથી તો સૌ કોઈની જાડી પડતી હોય, ઉપરથી આવી જાડી પડે તો માનીએ, સાચો ને? તો તમે જોઈ શકો છો ઉપરથી કેટલી જાડી પડી છે ને કેટલા સોફ્ટ ખમણ તૈયાર થયા છે. હવે આ મોલ્ડને આપણે બહાર કાઢી લઈશું અને આને એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈશું. પંખા નીચે ઠંડા પાડવા નથી દેવાના, એ વાતનું ધ્યાન રાખજો, નહીં તો ઉપરની જે લેયર છે એ ડ્રાય થઈ જશે. અહીં વઘાર આપણો ઠંડો થઈ ગયો છે તો એના અંદર અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો વઘાર ઠંડો થઈ જાય પછી જ આપણે લીંબુનો રસ નાખવાનો છે. અહીં આપણા ખમણ પણ ઠંડા થઈ ગયા છે. જોઈ શકો છો ઉપરથી પણ કેટલી સરસ જાડી પડી છે. હવે આને આપણે ડીમોલ્ડ કરી લઈશું અને આના આપણે મનગમતા સાઇઝના ટુકડા કરી લઈશું. તો જોઈ શકો છો કેટલા સ્પોન્જી બન્યા છે. કટ કરતી વખતે આપણા ખમણ નાચી રહ્યા છે ને એકદમ સોફ્ટ સ્પોન્જી. એક પીસ કાઢીને પણ બતાવી દઈશ કે અંદરથી પણ કેટલી સરસ જાડી પડી છે. આવી રીતે આપણે એને દબાવતા એ પોતાના શેપમાં પાછા આવી રહ્યા છે અને જાડી ક્યાંયથી પણ બેઠી નથી. આવી રીતે મુઠ્ઠી વાળતા પણ ખમણ આપણા સોફ્ટ અને સ્પોન્જી દેખાઈ રહ્યા છે, એ બેસી નથી જતા, એટલે કે આપણા પરફેક્ટ ખમણ તૈયાર થયા છે. હવે અહીં આપણા ખમણ પણ ઠંડા છે અને વઘાર પણ ઠંડો છે. તો આ વઘારને આપણે ખમણ ઉપર રેડી દઈશું અને સારા દેખાવ માટે ઉપરથી થોડીક આવી રીતે કોથમરીને પણ ભભરાવી દઈશું અને આને આપણે 15 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. 15 મિનિટ પછી આપણે એને મોટા વાસણમાં લઈ લીધું છે અને આવી રીતે ઉથલપાથલ કરી લેશું અને થોડી કોથમરી ઉપરથી પણ નાખી દીધી છે. તો ઢોકળા સિરપ પીએ એ માટે કરીને 15 મિનિટ સુધી એને રેસ્ટ આપવું. તો તમે જોઈ શકો છો અંદર સુધી જે શુગર સિરપ છે આપણી ખમણે પીધી છે. હવે આ ખમણ જ્યારે તમે ખાશો ને તો ગળામાં ડજુરો પણ નહીં વળે અને સીધા સડસડાટ કરતાં એ ઉતરી જવાના છે. એક પીસ તોડીને પણ બતાવી દઈશ. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો કેટલા સોફ્ટ સ્પોન્જી ખમણ આપણા તૈયાર થયા છે. હવે તમે ખમણ બનાવવામાં ક્યારેય ફેલ નહીં થાઓ, એ મારી ખાતરી છે, મારી ગેરંટી છે. તો એકવાર આ રેસિપી અચૂકથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ આજની અમારી મહેનત અથવા રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.